हेलो विजय मित्रों, ओम पब्लिक स्कूल चैनल स्टैंडर्ड की फरी एक बार ऑनलाइन क्लास में आप सब लोगों का स्वागत करूं छू। वाला विजय मित्र जी, चैप्टर नंबर 5 साथे थी और मित्र नंबर अत्य सुधी आपरे स्वाध्याय 1.5.1 कंप्लीट कर्या बाद हवे आगर आपरे स्वाध्याय 5.2 ना अमुक एग्जांपल गणवाना छे। तो वाला विजय मित्रों, स्वाध्याय 5.2 ना एग्जांपल गणता पहला जे साकर नो नियम करेंगे, चेन रूल तमारे आवे छे, तो ए चेन रूल विषय ने आपरे माहिती मेळवानो प्रयत्न करीशुं। हवे साकर नो नियम शुं कहे छे जे रही है अहींया, કે ધારો કે વાસ્તવિક ચલ નું વાસ્તવિક વિધેય f છે, બે વાસ્તવિક ચલ ના વાસ્તવિક વિધેય u તથા v નું સંયોજન છે। અહીંયા વાસ્તવિક ચલ નું વાસ્તવિક વિધેય કોઈ બે વાસ્તવિક ચલ ના વાસ્તવિક વિધેય u તથા v નું સંયોજન છે, અર્થાત f બરાબર v ઓફ u, એટલે કે u અને v એ બે નું સંયોજન વિધેય f હશે। તો ધારો કે t બરાબર u ઓફ x અને તથા t બરાબર u ઓફ x અને अस्तित्व हो तो df ऑफ dx f नु आपणे x सापेक्षे विकलन करीए त्यारे पहेला v नु t नी सापेक्षे विकलन करवू पड़शे, एटले t u ऑफ x छे, एटले पहेला v નું t ની સાપેક્ષે વિકલન કરવાનું રહેશે અને પછી t નું x ની સાપેક્ષે વિકલન કરવાનું રહેશે। એનો મતલબ એવો થાય કે જો f એ v અને u નું વિધેય હોય, v અને u નું વિધેય હોય, તો વાલા વિદ્યા મિત્રો અહીંયા v નું અહીંયા f નું જ્યારે x ની સાપેક્ષે વિકલન કરો તો v નું પહેલા u ની સાપેક્ષે અને પછી u નું x ની સાપેક્ષે વિકલન કરવાનું થાય। ઓકે, હું તમને બહુ શોર્ટમાં ચેન રૂલ સમજાવું છું। तो एनो मतलब एवं था कि v f बराबर v ऑफ u हो तो आनो मतलब u एवं थे कि v नु पहला u नी सापेक्ष विकलन करवानु अने पछी u नु x नी सापेक्ष विकलन करिए। ओके, तो f नु x नी सापेक्ष थाय, तो f नु x नी सापेक्ष विकलन जे छे विद्यार्थी मित्रों आ बन्ने सेम थाय, तो x नु f नु x नी सापेक्ष विकलन करो એટલે કે v નું u ની સાપેક્ષે વિકલન કરો અને પછી u નું x ની સાપેક્ષે વિકલન કરો, બંને નું કમ્બાઇનેશન કરો, એ બંને ડાબી બાજુ અને જમણી બાજુ બંને ઇક્વલ થશે। ઓકે, આ ચર્ચા આપણે અહીંયા સાકરના નિયમમાં કરવાની હતી। હું તમને ઉદાહરણ આપું, ચલો એનું એક ઉદાહરણ આપીને તમને સાકરનો નિયમ શું કહેવા માંગે છે એ સમજાવું છું। આ ઉદાહરણ ધોરણ 11 ની અંદર જે લક્ષ નું વિકલન છે એમાં આવી ગયું છે। તો ચલો જોઈ લઈએ, f ઓફ x બરાબર માની લો કે સાઈન एक्स प्लस ए आपीश। ओके, तो जो अहीं एफ ए साइन नु विधेय छे, साइन आपीश साइन एक्स प्लस ए नु विधेय छे, तो अहीं बंने नु संयोजन तमे लो तो संयोजन में हूँ अहीं लखी जो, धारो के जेम आपणे टी ऑफ यू एक्स लखता था ए रीते अहीं एफ ऑफ टी जे आपणे एफ ऑफ एक्स जे लिख्युं तो एने आपणे टी कही लो, टी बराबर साइन एक्स प्लस ए आपणे एवुं लखी शकीए के टी बराबर साइन एक्स प्लस ए लखी है। तो हवे जो विद्यार्थी मित्रों अहींया तो टी बराबर साइन एक्स प्लस ए, तो हूँ लखीश अहींया यू बराबर एक्स प्लस ए, यू बराबर एक्स प्लस ए। तो हवे जो सौ प्रथम तो अहींया लखाशे टी बराबर साइन यू। ओके, अने यू बराबर छे एक्स प्लस ए, तो आनु यू नी सापेक्षे विकलन थशे तो डी टी बाय डी यू बराबर साइन नु शुं थशे कॉस यू, बंने बाजु यू नी सापेक्षे विकलन लीजिए, कारण लखी दीजिए यू नी सापेक्ष विकलन। चलो अहीं आपणे अहीं पण एक्स नी सापेक्षे विकलन करीए तो डी यू बाय डी एक्स, एक्स नी सापेक्षे विकलन करो एटले वन, अचल होवाना कारणे जीरो, कारण शुं लखशो एक्स नु, अहीं कारण लखीए एक्स नी सापेक्ष विकलन, एक्स नी सापेक्ष विकलन। ओके, तो અહીંયા u ની સાપેક્ષે વિકલન, અહીંયા x ની સાપેક્ષે વિકલન, ધેટ મીન્સ કે જો વિદ્યાર્થી મિત્રો dt / du અને du / dx તો બંને નું કમ્બાઇનેશન કરો બંને ભેગું, તો dt / dx મારે કરવાનું થાય તો ત્યારે શું કરું, dt / du into du / dx થાય। એનો મતલબ એવો થશે dt / du તો dt / du આપણને cos u મળ્યા અને du / dx એ તમને 1 મળ્યો, 1 + dx, तो कॉस यू, यू एटले कई नहीं पण एक्स प्लस ए, तो आनो आंसर जे तमने मळशे
डीटी बाय डीएक्स डी टी डायग्राम साइन एक्स प्लस ए लीधु तो तमने कॉस एक्स प्लस ए मिले तो डी बाय डीएक्स ऑफ साइन एक्स प्लस ए नो आंसर तमने कॉस एक्स प्लस ए वो मिले ओके आनो आंसर तमने आवो मिले ओके તેથી ડી બાય ડીએક્સ ઓફ સાઇન એક્સ પ્લસ એ ઇઝ ઇક્વલ ટુ કોસ એક્સ પ્લસ એ તમને એવું મળશે. નેક્સ્ટ હવે જોયું છે મિત્રો આની આગળ હવે આપણે એક ચર્ચા કરીએ કે ડાયરેક્ટ જો કરે તો આપણે લેવાનું બંધ કરીએ અને આજે સાંકળનો નિયમ કર્યો એ સાંકળનો નિયમ કર્યા સિવાય પણ જો મારે એક્ઝામ્પલ ઘણું બધું કહેતા હોય તો જો પહેલા ડાયરેક્ટ એફ ઓફ એક્સ બરાબર તમને આપી શકે સાઇન એક્સ પ્લસ એ તો જો વિદ્યાર્થી સાઇન એક્સ इंटू कॉस ए प्लस कॉस एक्स इंटू साइन ए आउट हे एफ ऑफ एक्स बराबर आउट हे हवे बन्ने बाजू विकलन एक्स ने सापेक्ष सापेक्ष विकलन एक्स ने सापेक्ष विकलन लै तो शू एफ डेस एक्स को अथवा डी बाय डी एक्स ऑफ करो तो अहीं साइन कॉस ए छे अचर छे एटले बाहर निकली जशे तो कॉस ए बाहर निकलशे साइन एक्स नुं विकलन कॉस एक्स थई जशे साइन एक्स विकलन कॉस एक्स प्लस कॉस एक्स अंदर साइन ए बाहर निकलते कॉस एक्स विकलन माइनस साइन एक्स पहले आप साइन ए बाहर निकली बाहर करिए साइन ए विकलन होते माइनस साइन एक्स तो जो विद्या मित्रों कॉस एक्स इंटू कॉस ए माइनस साइन एक्स इंटू साइन ए तो बने कम्बाइन करो तो कॉस एक्स कॉस ए माइनस साइन एक्स साइन ए तो कॉस नु विधेय थी कॉस ना सरवाळानुं सूत्र थी तो कॉस एक्स प्लस वन जो आप आंसर लावा तो ये तमने एक्स ने सापेक्ष विकलन डायरेक्ट पर जवाब मिले तो तमे जे सामान्य मेथड है विकलन एना आधार जवाब मेरवशो तो तमने कॉस एक्स प्लस एज मळशे अने जो तमे आ रीते साकरना नियम नो उपयोग करीने जवाब लावशो तो तमने कॉस एक्स प्लस एज मळशे अहींया प्रूफ आपणे आप्युं के साकरनो नियम खोटो नथी साकरना नियम थी जवाब लावशो तो एज मळशे अने डायरेक्ट एफ एक्स तमे मेरवशो तो तमने कॉस एक्स प्लस एज मळशे ओके तो वाला विद्या मित्रों हम अपने नियम साबित कर याद रखीश डी बाय डी एक्स ऑफ एफ इज इक्वल टू डीवी बाय डी टी इंटू डी टी बाय डी एक्स एटले जयरे वी ए टी नु विधेय है तो पे अपने टी ने एक्स की सापेक्ष विकलन और वी नु टी सापेक्ष विकलन लेवा प्रयत्न करीशू तो डीवी बाय डी टी इंटू डी टी बाय डी एक्स ओके तो जो लीजिए विद्या मित्रों आगे हम अपने अहिया જે સ્વાધ્યાય 5.2 છે એક્સ ની સાપેક્ષે વિકલન કરો એવું તમને કહ્યું છે તો એક પછી પછી આપણે એક્ઝામ્પલ જેમ લેતા જઈશું એમ એમ તમને સાંકળનો નિયમ વધારે ક્લિયર તો રહેશે. શરૂઆતના વિદ્યાર્થી મિત્રો અમુક એક્ઝામ્પલમાં આપણે બહુ સ્ટેપ બાય સ્ટેપ લખવાનો પ્રયત્ન કરશું મતલબ કે બેઝિક માહિતી પણ તમને મૂકવાનો પ્રયત્ન કરીશું પછી જેમ જેમ આગળ એક્ઝામ્પલ વધશે એમ અમુક બેઝિક માહિતી જે છે એ આપણે એને ઇગ્નોર કરવાનો પ્રયત્ન કરીશું મતલબ કે જે અમુક બેઝિક માહિતી જે લખવાની જરૂર નથી ઓકે તમારા અન્ડરસ્ટેન્ડિંગમાં આવી જાય છે તો પછી એને આપણે સ્ટેપ ની અંદર પછી દર્શાવવાનો પ્રયત્ન ન કરીએ. ચલો જોઈશું કઈ રીતના થાય છે. સ્વાધ્યાય 5.2 ની દાખલા નંબર 1 સૌપ્રથમ તો આપણે એને જોઈ લઈએ. ફર્સ્ટ દાખલા નંબર 1 ફર્સ્ટ એક્ઝામ્પલ સાઈન એક્સ સ્ક્વેર પ્લસ 5 ઓકે તો હવે સાઈન એક્સ સ્ક્વેર પ્લસ 5 જે આપણે ગણવાનું છે તો એની અંદર સૌપ્રથમ શું કરીશું તો અહીંયા ધારો કે અહીંયા આપણે આને કહીશું ધારો કે एफ ऑफ एक्स इज इक्वल टू साइन एक्स स्क्वेर प्लस 5 सौ प्रथम मैं लीजिए कि एफ ऑफ एक्स बराबर साइन एक्स स्क्वेर प्लस 5 हवे हूँ आगे लखीश तथा यू बराबर एक्स स्क्वेर प्लस 5 यू नी किंमत है एक्स स्क्वेर प्लस 5 तो तेरी जो हवे ध्यान जो हूँ ये लखीश के एफ इज इक्वल टू एफ ऑफ एक्स नहीं पर अहीं तमे एक काम करो એને આપણે વી તરીકે લઈએ તો વધારે અનુકૂળ રહેશે અને વી બરાબર લઈએ વી બરાબર સાઇન એક્સ સ્ક્વેર પ્લસ 5 અને યુ બરાબર લીધા એક્સ સ્ક્વેર પ્લસ 5 ધેટ મીન્સ કે હવે વાળા વિધેયનું અહીંયા શું થશે વી બરાબર લખાશે સાઇન યુ વી બરાબર લખાશે સાઇન યુ ધારો કે વી બરાબર સાઇન એક્સ સ્ક્વેર પ્લસ 5 અને યુ બરાબર એક્સ સ્ક્વેર પ્લસ 5 હવે વી એ યુ નું વિધેય છે અને યુ એ એક્સ નું વિધેય છે તો હવે મારે જો ડીવી બાય ડીએક્સ શોધવાનું છે ફાઇન કરવાનું છે એક્સ ની સાપેક્ષે વિકલન એટલે ડીવી બાય ડીએક્સ શોધવાનું માટે પહેલા સાઇનનું મારે વિકલન કરવાનું પડશે અને પછી યુનું આપણે એટલે યુ એટલે કે એક્સ સ્ક્વેર પ્લસ 5 નું વિકલન કરવાનું રહેશે તો બંનેનું અલગ અલગ કઈ રીતના કરશું તો ધ્યાન દેવું વિદ્યાર્થી મિત્રો સૌ પ્રથમ વીનું યુની સાપેક્ષે ડીવી બાય ડી
तो साइन नू थसे कॉस यू अने यू नू यू नी सापेक्षे वन यू नू यू नी सापेक्षे करो तो वन थी जैसे अपने लखवा जरूर थी डीवी बाय डीयू करो तो साइन यू नू शू रहे कॉस यू नेक्स्ट बाजू में विटामिन तो यू तो डीयू बाय डी एक्स तो यू नू हम एक्स ने सापेक्षे विकलन करो तो डी बाय डी एक्स ऑफ एक्स स्क्वायर प्लस फाइव दैट मीन्स के अहीं आंसर आवशे હવે એક્સ સ્ક્વેર નું થશે વિદ્યા મિત્રો ટુ એક્સ પ્લસ પાંચ નું વિકલન કરો તો ઝીરો આનો આન્સર આવશે ટુ એક્સ હવે જો ડીવી બાય ડીયુ થઈ ગયું ને ડીયુ બાય ડીએક્સ થઈ ગયું તો હવે આપણે જોઈએ કે સાઈન એટલે કે જે વી નું છે એક્સ આપણે વિકલન કરવાનું પડે કે તો ડીવી બાય ડીએક્સ બરાબર ડીવી બાય ડીએક્સ નો જે નિયમ છે એ મુજબ ડીવી બાય ડીટી અને ટી નું ડીટી બાય ડીએક્સ તો ડીવી બાય ડીએક્સ માટે શું કહી શકાય તો ડીવી બાય ડીયુ અને યુનું પછી એક્સ ની સાપેક્ષે તો ડીયુ બાય ડી એક્સ ઓકે તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે કહીશું ડીવી બાય ડી એક્સ ડીવી બાય ડી એક્સ નું અંદર શું લખશો તો કે ડીવી બાય ડી એક્સ ઇઝ ઇક્વલ ટુ ડીવી બાય ડી યુ એટલે કે કોસ યુ ઇન્ટુ ડીયુ બાય ડી એક્સ તો કે ટુ એક્સ ઓકે તો વાળા વિદ્યાર્થી અહીંયા ટુ એક્સ કોસ યુ અને ટુ એક્સ કોસ યુ હવે કોસ યુ u નો મતલબ છે x² + 1 2x cos x² + 5 x² + 5 2x cos x² + 5 તો dv / dx અહીં આપણને મળી જશે તો અહીં આવશે dv / dx ઓકે તો આ મળી ગયું આપણે dv / dx તો 2x cos x² + 5 આ આન્સર આપણને મળી જશે જે કોનો છે તો કે sin x² + 5 નું x ની સાપેક્ષે જે વિકલન કરવાનું હતું એ આપણને મળી ગયું 2x cos x square plus 5 એટલે કે sin નું cos અને x square plus 5 નું 2x x square plus 5 નું 2x આપણને મળી ગયું તો વાલા વિધમ ને અહીંયા દાખલા નંબર 1 કમ્પ્લીટ થઈ ગયો હવે આ જ મેથડ આપણે દાખલા નંબર 2 પણ કરવાનો પ્રયત્ન કરીશું તો જોઈ લઈએ હવે એક્ઝામ્પલ નંબર અહીંયા દાખલા નંબર 2 તો દાખલા નંબર 2 ની અંદર જોઈ લઈએ પ્રોગ્રામ દાખલા નંબર 2 ની અંદર જે તમને આપ્યું છે વિદ્યાર્થી મિત્રો કોસ દાખલા નંબર 2 કોસ કૌંસમાં સાઈન એક્સ તો અહીંયા પણ ફરીથી એક વખત જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો ધારો કે આપણે ધારી લઈશું અહીંયા તો કે ધારો કે વી બરાબર કોસ સાઈન એક્સ અને આ સ્થાન આપણે વી તરીકે લઈ લઈએ અને યુ બરાબર લઈ લઈએ સાઈન એક્સ નેક્સ્ટ તેથી v बराबर cos u क्या આવશે ઓકે v बराबर cos u હવે આપણે બે ભાગ કરીએ તો આનું u u ની સાપેક્ષે વિકલન કરીએ તો dv / du તો cos u નું થઈ જશે - sin u ઓકે બંને બાજુ u ની સાપેક્ષે વિકલન કરીએ તો dv / du = cos u નું - sin u અને જો આપણે u નું જે u sin x u बराबर sin x આપ્યું છે તો બંને બાજુ x ની સાપેક્ષે વિકલન કરીએ તો du / dx is equal to d by dx of sin x તો અહીંયા sin x નું થઈ જશે cos x તો વાલા વિધમ જોઈ લઈએ બંને નું કમ્બાઈન કરી નાખીએ તો અહીંયા આપણે કમ્બાઈન કરતા dv / dx is equal to dv / du અને du / dx થઈ જશે તો dv / du dv / du એટલે minus sin u અને du / dx એ તો cos x ઓકે minus sin u તો u નો મતલબ થાય છે અહીંયા u બરાબર sin x તો sin cos sin x into cos x ઓકે તો વાલા વિદ્યાર્થીઓ જો અહીંયા cos sin x નું શું થશે આમાં જો ચેઇન રૂલ્સ નો એક બીજો તમને પોઝિટિવ પોઈન્ટ ડાયરેક્ટ શોર્ટકટ માં આપું છું દર વખતે અહીંયા આઈ તમે લાંબુ લાંબુ કરશો તો જે MCQ માં છે બહુ ટાઈમ વેસ્ટ થશે તો આની શોર્ટ ટ્રિક પણ તમને આપું છું શોર્ટ માં જે તમારે અમુકવાર અમુક એક્ઝામ્પલ માં તમે આ વાપરી શકો જ્યારે દાખલો બહુ મોટા થશે ત્યારે તો એની અંદર વાળા વિધમને જોઈ લઈએ શોર્ટ ટ્રિક ની અંદર શોર્ટ ટ્રિક ઓકે અમુક વખતે તમે આ શોર્ટ ટ્રિક આરામથી વાપરી શકો એમ છો તો એની ચર્ચા કરી લઈએ તો અહીંયા જો શોર્ટ ટ્રિક માં શું થાય છે વી બરાબર જે તમને કોસ સાઈન એક્સ આપ્યો છે તો આમાં મારે હવે ડીવી / ડીએક્સ શોધવું છે ડાયરેક્ટ તમે શું કરી શકો તો બાર નો વિધેય અને અંદર નો વિધેય જુઓ બાર નો વિધેય કોસ અંદર નો વિધેય સાઈન તો સૌપ્રથમ બાર ના વિધેય કોસ નું તમારે વિકલન કરવાનું રહેશે તો બાર ના વિધેય કોસ નું વિકલન થશે માઇનસ સાઈન
to sin x. So, barna vidhan vidhan thay, andal lo jay sin x inni nu kono, or andal lo vidhan vidhan karo d by dx of sin x. To jo vidhan vidhan minus sin sin x, ane d by dx of sin x, sin x nu thay jise cos x. Okay? तो माइनस साइन साइन एक्स इंटू कॉस एक्स तो वाला विद्यार्थियों ने डीवी बाय डीएक्स हमने डायरेक्ट आंसर जो आपने सोचे हो एक मिली जैसे तो दाखला नंबर बे आपने बनने में रजी गणित सीखी आ रही थी पर गणित सीखने आ रही थी पर अन्य लिमिटेशन से स्टेप ऊपर कि तुम्हें जब बे का त्राण गुणन पूछा चाहे तुम यहाँ मेरे यूज कर सकता नहीं शॉर्ट ट्रिक माते मतलब के एक गुण ना हेतु लक्ष्य माते कदा तुम आ मेथड में यूज करो तो त्या सुधी वेलिड है ओके तो आगे जो विद्यार्थी मित्रों दाखला नंबर तीजो दाखला नंबर त्रण थर्ड जो अहीं आप्यो छे एनी वात करीए आपणे दाखला नंबर त्रण कई रीतना करीशुं जो हवे जोईए आगळ दाखला नंबर त्रण दाखला नंबर त्रण आप्यो छे साइन कौंसमां ए एक्स प्लस बी ओके साइन कौंसमां ए एक्स प्लस बी तो सौप्रथम धारो के अहीं लखीशुं धारो के v बराबर साइन ए एक्स प्लस बी वी बराबर साइन ए एक्स प्लस बी तो आंदर जो तो u बराबर लखी दईस ए एक्स प्लस बी वी बराबर साइन ए एक्स प्लस बी यू बराबर ए एक्स प्लस बी तो हवे अहीं आना पर शुं लखाशे तो v बराबर साइन u अने बीजू के विद्या मित्रों अहीं u बराबर ए एक्स प्लस बी तो हम चलो हूँ आ बाजू डीवी बाय डीयू लखू छू तो मतलब साइन नु जे विकलन थाय छे यू नी सापेक्षे कॉस यू रही जशे अहींया हूँ बंने बाजू एक्स नी सापेक्षे विकलन लउ छू डीयू बाय डीएक्स डी बाय डीएक्स ऑफ ए एक्स प्लस बी तो आमा जो अलग अलग विकलन थशे ए एक्स नु ए बानी करशे एक्स नी एक्स सापेक्षे वन बी जे विधेय छे सॉरी बी जे अचर छे अचर नु एक्स नी सापेक्षे जीरो तो अहींया आंसर आवशे तो अहीं कॉस यू अने आनो आंसर ए थई जशे तो हवे जो बंने नु कम्बाइन करीए आपणे डीवी बाय डीएक्स तो वाला विद्यार्थी मित्रो अहीं डीवी बाय डीएक्स करशो तो डीवी बाय डीयू इंटू डीयू बाय डीएक्स ओके तो डीवी बाय डीयू अने डीयू बाय डीएक्स तो डीवी बाय डीयू करीए डीवी बाय डीयू करीए तो कॉस यू एनो आंसर अने डीयू बाय डीएक्स करीए तो आनो आंसर ए मळशे ओके तो बंने नु कम्बाइन करी विद्यार्थी मित्रों ए आगळ आवशे कॉस यू हवे कॉस यू नो जे आंसर छे ए एक्स प्लस बी कॉस यू बराबर ए एक्स प्लस बी तो अहींया लखी पण शको यू बराबर ए एक्स प्लस बी तो डीवी बाय डी एक्स आपणने जे आंसर छे ए कॉस ए एक्स प्लस बी एवं मळशे ए कॉस ए एक्स प्लस बी डायरेक्ट शोर्टकटमां साइन नो डायरेक्ट कॉस ए एक्स प्लस बी थई जशे ए एक्स प्लस बी नू ए थी जैसे तो ये आगे आवशे तो ए कॉस ए एक्स प्लस बी शोर्टकट रीते लाओ तो पर आनो आज आंसर तमने मळशे आगे विद्यार्थी मित्रों बात करिए हवे दाखला नंबर आठ लई लीए ओके तो दाखला नंबर आठ अहीं आवे जोईए दाखला नंबर आठ तो दाखला नंबर आठ में शुं कहे छे अहीं दाखला नंबर आठ में तमने एवुं आप्युं छे दाखला नंबर आठ कॉस अंडर रूट एक्स तो दाखला नंबर आठ में जो आगे तो वाला विधेय ने हवे अहीं आपणे धारी लईशुं के धारो के वी बराबर कॉस अंडर रूट एक्स वी बराबर कॉस अंडर रूट एक्स तो नेक्स्ट हवे शुं आवशे अहीं आवशे डीवी बाय सॉरी अहीं आपणे यू बराबर धारी लईशुं अंडर रूट एक्स अंडर रूट एक्स डायरेक्ट विकलन अपने लगता नहीं तो u बराबर अंडर रूट एक्स हवे जोईए तो तेथी v बराबर कॉस u अने u बराबर अंडर रूट एक्स तो बंने बाजू हवे u नी सापेक्ष विकलन करी तो dv बाय du माइनस साइन u ओके अहींया du बाय dx अंडर रूट नो जो 1 बाय 2 आगे जशे एक्स नो एक्स ने घात तो के 1 बाय 2 माइनस वन तो वन बाय टू एक्स ने घात माइनस वन बाय टू घात तो वन अपन में टू अंडर रूट एक्स वन अपन में टू अंडर रूट एक्स ओके माइनस वन बाय टू घात हो वन अपन में अंडर रूट एक्स कहवा तो बने कमेंट करो विद्यार्थी मित्रों तो डीवी बाय डीयू बराबर डीवी बाय सॉरी डीवी बाय डीएक्स
डीयू बाय डीयू एंड डीयू बाय डीएक्स, तो डीयू बाय डीयू ये आंसर आवशे माइनस साइन यू इनटू डीयू बाय डीएक्स लसो, तो ये आंसर आवशे वन अपॉन मा टू अंडर रूट एक्स, तो वन बाय टू अंडर रूट एक्स साइन यू ની જગ્યાએ શું આવશે વિદ્યાર્થી, તો યુ ની જગ્યાએ અંડર રૂટ એક્સ, તો યુ ની જગ્યાએ આપણે મૂકશું અંડર રૂટ એક્સ. ઓકે, તો માઇનસ વન અપોન માં ટુ અંડર રૂટ એક્સ ઇન્ટુ સાઇન અંડર રૂટ એક્સ કહેવા છે, તો ડીવી બાય ડી એક્સ ડીવી બાય ડી એક્સ. તો વાલા વિદ્યાર્થી આ આપણે ફાઇનલ આન્સર કે માઇનસ વન બાય ટુ અંડર રૂટ એક્સ સાઇન અંડર રૂટ એક્સ કહેવા છે. ડાયરેક્ટ તમે આન્સર મેળવવાનો પ્રયત્ન કરો કોસ બધું, તો પણ તમને આન્સર તો આ જ મળવાનો, તો માઇનસ વન બાય ટુ અંડર રૂટ એક્સ ઇન્ટુ સાઇન અંડર રૂટ એક્સ, કારણ કે જો કોસ નું થઈ જશે માઇનસ સાઇન અંડર રૂટ એક્સ, અંડર રૂટ એક્સ નું માઇનસ વન બાય ટુ અંડર રૂટ એક્સ, તો લાસ્ટ ફાઇનલ આન્સર તમને આ જ મળશે. હવે વાલા વિદ્યાર્થી મિત્રો બે એક્ઝામ્પલ બાકી છે, એમાં જોઈએ દાખલા નંબર ફોર્થ, ચોથો દાખલો. ચોથા દાખલા ની અંદર જે તમને આપી છે કે સેક ટેન અંડર રૂટ એક્સ. ઓકે, તો જો ચોથો અને પાંચમો એક્ઝામ્પલ છે વિદ્યાર્થી, આટલા બધા એક્ઝામ્પલ ગયા બાદ હવે તમારે દરેક જગ્યાએ યુ ને વી આપણે એવું ફાઇન કરવાનો પ્રયત્ન નહીં કરીએ, યુ અને વી ધારવાનો પ્રયત્ન નહીં કરીએ, હવે થોડુંક ડાયરેક્ટ પણ જવાબ મેળવવાનો પ્રયત્ન કરશું. જેમ કે દાખલા નંબર ચાર જે છે વાલા વિદ્યાર્થીઓ, એમાં તમને જો આપી શકે સેક કૌંસમાં ટેન કૌંસમાં અંડર રૂટ એક્સ, જ્યારે બે વિધેયો સુધી છે તો ત્યાં સુધી તમે ધારીને કરી શકો, સ્ટાર્ટિંગ પોઈન્ટ હતો એ તમારે. હવે તમે સાગરના નિયમને સમજી ચૂક્યા છો, સમજી ચૂક્યા છો અને તમને ખબર છે સ્ટેપ જ્યારે દાખલામાં વધી જાય છે ત્યારે તમે ડાયરેક્ટ પણ એપ્લાય કરી શકો છો. તો ધારો કે આપણે એવું કહીશું, અહીંયા એક જ વાત આપીશું, ધારો કે વી બરાબર સેક કૌંસમાં ટેન કૌંસમાં અંડર રૂટ એક્સ. ઓકે, આ રીતે ડાયરેક્ટ આપણે પણ કરી શકીએ, જેમ કે બંને બાજુ એક્સ ની સાપેક્ષ વિકલન લેતા, તો અહીંયા શું થશે ડી બાય ડી એક્સ, અહીંયા ડી બાય ડી એક્સ ઓફ સેક કૌંસમાં ટેન કૌંસમાં અંડર રૂટ એક્સ. ઓકે, સેક કૌંસમાં ટેન કૌંસમાં અંડર રૂટ એક્સ. તો હવે જો સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણે સેક નું વિકલન કરવાનો પ્રયત્ન કરીએ, તો સેક નું થશે સેક એક્સ ઇન્ટુ ટેન એક્સ, તો સેક એક્સ એક્સ ની અંદર આવશે આખે આખું એમને વિદ્યાર્થી મિત્રો, તો સેક એક્સ, તો સેક નું જે અંદર હોય તો સેક એક્સ એક્સ એટલે અહીંયા શું, તો ટેન અંડર રૂટ એક્સ, સેક ટેન અંડર રૂટ એક્સ, સેક એક્સ ઇન્ટુ ટેન એક્સ, તો ટેન નું પણ શું આવશે વિદ્યાર્થી મિત્રો ટેન અંડર રૂટ એક્સ. ઓકે, તો પેલા બાર નું વિધેય કોનું પેલા વિકલન થશે ઓનલી ફોર સેક નું, અને આ એક્સ તરીકે છે, તો સેક એક્સ અને ટેન એક્સ, જેમ આપણે યુ લેતા તો સેક યુ ઇન્ટુ ટેન યુ, યુ ની કિંમત ટેન અંડર રૂટ એક્સ ટેન અંડર રૂટ એક્સ. ઓકે, પછી નેક્સ્ટ ઇન્ટુ ઇન્ટુ વિધેય મીટર ડી બાય ડી એક્સ ઓફ કોનો આવશે હવે ટેન અંડર રૂટ એક્સ નું વિકલન કરવાનું છે, ટેન અંડર રૂટ એક્સ નું. ચલો હવે નેક્સ્ટ, તો કે સેક કૌંસમાં ટેન અંડર રૂટ એક્સ, ટેન કૌંસમાં ટેન અંડર રૂટ એક્સ, ઓકે, ઇન્ટુ ડી બાય ડી એક્સ ઓફ ટેન અંડર રૂટ એક્સ, તો એનું થઈ જશે સેક સ્ક્વેર, પેલા હવે કોનું વિકલન કરવાનું છે ટેન નું, તો ટેન નું સેક સ્ક્વેર અંડર રૂટ એક્સ, અને હવે કોનું વિકલન કરશો ડી બાય ડી એક્સ ઓફ અંડર રૂટ એક્સ, ડી બાય ડી એક્સ ઓફ અંડર રૂટ અંડર રૂટ એક્સ, ટેન નું સેક સ્ક્વેર એક્સ, એક્સ એટલે અંડર રૂટ એક્સ. નેક્સ્ટ જુઓ તો સેક કૌંસમાં ટેન અંડર રૂટ એક્સ ઇન્ટુ ટેન કૌંસમાં ટેન અંડર રૂટ એક્સ, ઓકે, ઇન્ટુ સેક્સ સ્ક્વેર અંડર રૂટ એક્સ. ચલો ડી બાય ડી એક્સ ઓફ અંડર રૂટ એક્સ શું થશે, તો વન બાય ટુ જે આપણે ગણીએ, તો વન બાય ટુ વિધેય મિત્રો આગળ આવશે, એક્સ ની વન બાય ટુ માઇનસ વન, આ થશે ડી બાય ડી એક્સ ઓફ અંડર રૂટ એક્સ. ડી બાય ડી એક્સ ઓફ અંડર રૂટ એક્સ ડાયરેક્ટ પણ આપણે મૂકી શકીએ, વન બાય ટુ એ વન અપન વન બાય ટુ અંડર રૂટ એક્સ, વન બાય ટુ અંડર રૂટ એક્સ પણ લખી શકીએ. તો એ જરા આગળ લખવાનું પ્રયત્ન કરીએ, તો વન બાય ટુ અંડર રૂટ એક્સ આગળ લખી દઈએ, હવે પાછળ લખી દો, તો કે સેક કૌંસમાં ટેન અંડર રૂટ એક્સ ઇન્ટુ ટેન કૌંસમાં ટેન અંડર રૂટ એક્સ, અને છેલ્લે સેક સ્ક્વેર અંડર રૂટ એક્સ. ઓકે, તો આ છે વન અપોન માં ટુ અંડર રૂટ એક્સ, સેક કૌંસમાં ટેન અંડર રૂટ એક્સ ઇન્ટુ ટેન કૌંસમાં ટેન અંડર રૂટ એક્સ, અને એક્સ સ્ક્વેર અંડર રૂટ એક્સ. તો આખે આખું વિચાર મિત્રો ડીવી બાય ડીએક્સ, ડીવી બાય ડીએક્સ
ઓકે, એ આપણે લખીએ. તો એના આધારે અહીંયા પેલા 12 ટેકનું, પછી 10 નું અને પછી અંડર ટેક્સ નું, છેલ્લે અંડર ટેક્સ નું રિટર્ન કરીએ તો ફાઇનલ આન્સર આપણને અહીંયા મળી જશે. જો વિડીયોમાં અહીંયા તમે જોયું કે આપણે અલગ અલગ ધારીને, જ્યારે અલગ અલગ ધારો તો આ 2 કે 3 ગુણનું એક્ઝામ્પલ જોઈએ, 5 ગુણનું એક્ઝામ્પલ બની જશે. એટલે તમારે ધ્યાન રાખવાનું છે કે જ્યારે 2 કરતાં વધારે અંદર વિડીયો આપ્યા હોય, ઓકે, જો કે સેક 10 અને અંડર ટેક્સ, અહીંયા સેક 10 એક્સ વોટ, તો આપણે ધારીને સરળતાથી કરવાનો પ્રયત્ન કરો, પરંતુ અહીંયા 10 સેક 10 અને પાછું અંડર ટેક્સ, એટલે અહીંયા 3 વિધાયો, એક સેક, એક 10 અને એક અંડર ટેક્સ, એવા 3 વિધાયોનું સંયોજન બન્યું, એટલા માટે આપણે સીધે સીધું મેળવવાનો પ્રયત્ન કર્યો. આ દાખલાનો ફરી એક વખત રિવિઝન લઈ જઈએ. તો સૌ પ્રથમ સેક નું વિકલન કરીએ તો સેક એક્સ ઇન્ટુ 10 એક્સ, તો સેક યુ ઇન્ટુ 10 યુ કહીએ, તો યુ ની જગ્યાએ 10 ઇન્ટુ એક્સ, 10 ઇન્ટુ એક્સ ઇન્ટુ ડીવાય ડી એક્સ ઓફ 10 અંડર ટેક્સ. હવે 10 નું થશે સેક સ્ક્વેર યુ, તો યુ ની જગ્યાએ કિંમત મૂકો અંડર ટેક્સ, હવે કોનું વિકલન રહેશે ડીવાય ડી એક્સ ઓફ અંડર ટેક્સ, અંડર ટેક્સ નું 1/2, એક્સ નું 1/2 માઇનસ 1, તો એક્સ ની માઇનસ 1/2 થાય. ઓકે, તો આમ મારા વિધાયમાં તો આપણને છેલ્લે 1/2 અંડર ટેક્સ સેક કૌંસમાં 10 અંડર ટેક્સ ઇન્ટુ 10 કૌંસમાં 10 અંડર ટેક્સ ઇન્ટુ સેક સ્ક્વેર કૌંસમાં અંડર ટેક્સ, એવો આપણને આન્સર મળશે. ઓકે, તો આ એક્ઝામ્પલ નંબર દાખલ નંબર 4 તમને અહીંયા કમ્પ્લીટ કરી. તો દાખલ નંબર 4 આપણે અહીંયા પૂરું કરી દઈએ. હવે વાલા વિધાયમાં જોઈએ દાખલ નંબર 5, જે આપણે આપીએ છીએ દાખલ નંબર 5. તો જોઈએ દાખલ નંબર 5. તો દાખલ નંબર 5 ની અંદર હવે આપણે ચર્ચા કરીએ. તો દાખલ નંબર 5 માં આપણે ડાયરેક્ટ મેળવવાનો પ્રયત્ન કરશું. તો કે સાઇન કૌંસમાં એ એક્સ પ્લસ બી અપોનમાં, જે તમને આપ્યું છે, કોસ સી એક્સ પ્લસ ડી, એ એક્સ પ્લસ બી કૌંસમાં સી એક્સ પ્લસ ડી. તો જોઈ લઈએ હવે સાઇન કૌંસમાં એ એક્સ પ્લસ બી ભાગમાં કોસ સી એક્સ પ્લસ ડી. તો હવે ધારો કે અહીંયા હું લખી દઉં વી, વી બરાબર સાઇન એ એક્સ પ્લસ બી કૌંસમાં કોસ સી એક્સ પ્લસ ડી, સી એક્સ પ્લસ ડી. ઓકે, સાઇન એ એક્સ પ્લસ બી કૌંસમાં કોસ સી એક્સ પ્લસ ડી. તો હવે યુ ની જગ્યાએ યુ અહીંયા એક્સ પ્લસ બી અને પાછું નીચે કોસ સી એક્સ પ્લસ ડી, તો અલગ અલગ ઘણું બધું લાંબુ થઈ જાય યુ અને બી તમે ધારશો. તો કારણ કે અહીંયા એક વિધાય, બે વિધાય ને પાછું અંદર ત્રીજું વિધાય, એટલે આપણે ડાયરેક્ટ અહીંયા એક્સ ની સાપેક્ષે વિકલન કરીએ તો ડીવી બાય ડી એક્સ. તો યુ અને અહીંયા જો વિધાય મિત્રો, અહીંયા બે અલગ વિધાય છે સાઇન અને કોસ, અંદર એ એક્સ પ્લસ બી અને સી એક્સ પ્લસ બી. તો સૌ પ્રથમ તો વિધાય મિત્રો અહીંયા છેદનું વિકલન થઈ જશે, તો કોસ સ્ક્વેર સી એક્સ પ્લસ બી, અથવા ડાયરેક્ટ કરીએ તો કોસ નો સ્ક્વેર થઈ જશે છેદનું સ્ક્વેર, છેદ એમને એમ, તો ઉપર છેદ એમને એમ રહેશે એ એક્સ સી એક્સ પ્લસ ડી, છેદ એમને એમ, અને વિકલન કોણ રહેશે ડી બાય ડી એક્સ ઓફ સાઇન એ એક્સ પ્લસ બી નું વિકલન થશે માઇનસ અંશ એમને એમ સાઇન એ એક્સ પ્લસ બી એમને એમ, કોનું વિકલન હશે ડી બાય ડી એક્સ ઓફ કોસ સી એક્સ પ્લસ ડી નું. ઓકે, તો વાલા વિધાયમાં હવે જોઈ લઈએ આપણે કોસ સી એક્સ પ્લસ ડી, ડી બાય ડી એક્સ ઓફ સાઇન, સાઇનનું શું થશે કોસ એ એક્સ પ્લસ બી. હવે કોનું વિકલન કરવાનું રહેશે આપણે અંદર, અંદર કોનું, તો કે એ એક્સ પ્લસ બી નું. ધ્યાન દો વિધાય મિત્રો, કોસ આ અચળ આપણે રાખ્યું, વી એમએમ યુનું કરીએ, તો વી એમએમ એટલે કોસ એ સી એક્સ પ્લસ ડી એમએમ, સાઇન એ એક્સ પ્લસ બી નું વિકલન કરો તો સાઇનનું થઈ જશે કોસ એ એક્સ પ્લસ બી, અને એ એક્સ પ્લસ બી નું વિકલન કરીએ તો ડી બાય ડી એક્સ ઓફ એ એક્સ પ્લસ બી માઇનસ. ચલો હવે સાઇન એ એક્સ પ્લસ બી, સાઇન એ એક્સ પ્લસ બી, ડી બાય ડી એક્સ ઓફ કોસ સી એક્સ પ્લસ બી નું કરો તો કોસ નું થઈ જશે માઇનસ સાઇન સી એક્સ, સી એક્સ પ્લસ બી. ઓકે, માઇનસ સાઇન સી એક્સ પ્લસ બી, અને સી એક્સ પ્લસ બી નું થઈ જશે ડી બાય ડી એક્સ ઓફ ડી બાય ડી એક્સ ઓફ સી એક્સ પ્લસ બી. ઓકે, તો વાલા વિધાનમાં અહીંયા આપણને અંશનું આપણે પૂરું કરી નાખ્યું. હવે વાત કરી દઈએ છેદનું, તો છેદમાં કોસ સ્ક્વેર સી એક્સ પ્લસ ડી, કોસ સ્ક્વેર સી એક્સ પ્લસ ડી.
वाला एकदम जो होगा अगर, तो कॉस सी एक्स प्लस बी यानी कॉस ए एक्स प्लस बी, अपना अगर यहाँ कॉस सी एक्स प्लस बी इंटू कॉस ए एक्स प्लस बी, ए एक्स प्लस बी ने सुधे जैसे जेमी ड्रॉ इन ओनली फॉर ये आपसे, तो ए कॉस सी एक्स प्लस बी तो आपने लकी करो आने कितना उसे ए एक्स प्लस बी, तो ए एक्स में ए आपसे बी ने जीरो माइनस अहीं वाला भी जेमी ड्रॉ माइनस में जो, तो अहीं सी एक्स प्लस बी ने ओनली फॉर सी साइन ए एक्स प्लस बी को इंटू साइन सी एक्स प्लस डी, और माइनस माइनस प्लस है यू अहीं नेम माइनस ना माइनस तो माइनस माइनस प्लस है जैसे भाग अमाउंट देन ड्रो कॉस स्क्वायर सी एक्स प्लस डी कॉस स्क्वायर सी एक्स प्लस डी, तो जो ले अहीं ए जे छे अहीं सी ए पाछळ जब लखी उठाव लिखा सी एक्स प्लस डी ने शू मिले, तो ए आगे आवशे तो वाला ए कॉस सी एक्स प्लस डी इंटू कॉस ए एक्स प्लस बी प्लस अहीं सी साइन ए एक्स प्लस बी इंटू साइन सी एक्स प्लस बी अपॉन नो कॉस स्क्वेर सी एक्स प्लस डी कॉस स्क्वेर सी एक्स प्लस डी, तो जो बने ने आपने कॉस अलग अलग आपने प्रयत्न करशु तो पन चलते ना आटला सुधी राखशु तो पन चलते ओके, बने ने अलग अलग अपन जैसे तो कॉस कॉस एक में कैंसल ली जैसे અને એક કોસ અપોનનો સેક જેવું વધશે, બીજામાં સાયા એ બીજામાં ટેન જેવો આન્સર આવશે અને બીજાનો પાછું વધશે, અલગ અલગ નિકાલો આપણે સુધી રાખશો તો ઇનફ છે ઓકે, તો આ આપણે આન્સર છે દાખલ નંબર 5નો કે જે આપણે દાખલ નંબર 1 2 3 4 અને 5 અને એક્ઝામ નંબર 8 અહીંયા કમ્પ્લીટ કર્યો, તમારે દાખલ નંબર 5 સૌ ફરીથી એક વખત જોઈ લઈએ કે જો ભાગાકારનું હોય તો પહેલાં ભાગાકારનો નિયમ વાપર્યો, ભાગાકારનો નિયમ વાપર્યા બાદ એનું જે અંદર સ્ટેપ બાય સ્ટેપ પહેલાં આપણે કોસ નો સ્ક્વેર કર્યો પછી કોસ એમને એમ લખ્યો સાઈન નું કર્યું, તો સાઈન ને પહેલા સાઈન એ એક્સ પ્લસ બી માટે સાઈન નું કરવાનું એક્સ પ્લસ બી એમને પછી એક્સ પ્લસ બી નું કર્યું, આ રીતના અહીંયા સાઈન એ એક્સ પ્લસ બી કોસ નું કર્યું, તો કોસ નું માઇનસ સાઈન કોસ નું અહીંયા માઇનસ સાઈન સી એક્સ પ્લસ બી અને પછી સી એક્સ પ્લસ બી નું કર્યું, તો અહીંયા એક્સ પ્લસ બી નું એ મળ્યું અને સી એક્સ પ્લસ બી નું સી મળ્યું, તો બંનેનો આધાર ઉપર વાળા વિધેયો છે આપણને આ ડીવી બાય ડીએક્સ અહીંયા મળી ગયું, આ તો વાલે વિન્ડો દાખલ નંબર 5 માં ડીવી બાય ડીએક્સ ઓકે, તો અહીંયા સાંકળનો નિયમ અને એના આધારે 5.5 બે ના 6 એક્ઝામ્પલ આપણે કમ્પ્લીટ કર્યા, આના પછી નેક્સ્ટ લેક્ચરમાં 5.5 ના બાકીના 4 એક્ઝામ્પલ આપણે કમ્પ્લીટ કરીને 5.5 કમ્પ્લીટ કરવાનો પ્રયત્ન કરીશું, વાલે વિદ્યા મિત્રો જો તમને કોઈ એક્ઝામ્પલનો ખ્યાલ ના આવે તો જાણ કરવાની રહેશે અને અમુક એક્ઝામ્પલ જે આના ઉદાહરણ લગતા છે એ સાથે સાથે ગણવાનો પ્રયત્ન કરીશું.